अपने धोरण 12 विषय गुजराती अंतर्गत व्याकरण एकम विशेषण विषयनी चर्चा करवाना छे। जे उच्चतर माध्यमिक शिक्षण बोर्ड द्वारा लेवाती गुजराती विषयनी परीक्षानी अंदर विशेषण छे ते एक गुणनी अंदर पूछाय छे, परंतु ते केवी रीते पूछाय छे। सामान्य रीते आपणे आगळना धोरणनी अंदर पण विशेषण विषयनी माहिती तो मेळवी चूक्या छीए, परंतु तेमा विशेषण छे ए मात्र ओळखवामां आवतो हतो, परंतु धोरण 12 नी अंदर छे ए विशेषणना परीक्षामां एक गुणमां पूछाय। तेमना मुख्य बे प्रश्न होय छे, अर्धा अर्धा गुणना। वाक्यमांथी विशेषणने छे शोधीने लखवानो, ज्यारे खाली जग्यानी अंदर योग्य विशेषण युक्त शब्द छे ते मुकवानो होय छे। तो एवी रीते परीक्षानी अंदर छे विशेषण पूछाय छे। तो आपणे विशेषण विषे नी माहिती मेळवीए, तेमां पहेला जोईए अर्थ। विशेषण कोने कहेवाय? विशेषण एटले नामना अर्थमां वधारो लावनार शब्द। जे शब्द छे नामना अर्थमां वधारो करे तेमने विशेषण कहेवाय। सामान्य रीते छे ए विशेष्य नी विशेषता दर्शावे तेने विशेषण कहेवाय। विशेष्य एटले संज्ञा अथवा नाम। कोई पण वस्तु व्यक्ति के पदार्थना अर्थमां विशेषता लावे, कोई पण वस्तु व्यक्ति के पदार्थना नाम में वधारो करे तेवा शब्द ने कहवाय विशेषण। तो विशेषणनो सामान्य अर्थ जोयो कि जे नामना अर्थ में वधारो करे तेने विशेषण कहवाय। तो हवे जोईए विशेषणना मुख्य प्रकारो। विशेषण छे तेमानो पहलो मुख्य प्रकार छे गुणवाचक विशेषण। हवे गुणवाचक विशेषण छे कोने कहेवाय? तेमनी अंदर छे अलग अलग प्रकारना पेटा प्रकार आवे छे। तो गुणवाचक विशेषण छे तेमनी अंदर छे कोई पण वस्तु के व्यक्तिना गुण ने दर्शावामां आवे छे। जो कोई वस्तु के व्यक्तिना गुण दर्शावायेला होय तो ए गुणवाचक विशेषण कहेवाय। दाखला तरीके राम छे दयाळु छे, तो एमां दयाळु गुण दर्शाव्यो। रावण छे अभिमानी छे, तो एमनो पण गुण दर्शाव्यो। एटले व्यक्तिना कोई पण सारा के खराब नरसा गमे ते प्रकारना गुण दर्शावाय ते बने गुणवाचक विशेषण। तो एक गुण दर्शावामां आवे, बीजू स्वाद। कोई पण वस्तु छे एमनो ज्यारे स्वाद छे ई दर्शावामां आवे त्यारे ते गुणवाचक विशेषण कहेवाय। खाटो तूरो मीठो कड़वो जे पण प्रकारना स्वाद छे ई दर्शावाय ए शब्द छे ई आवे गुणवाचक विशेषणमां। तो एक तो व्यक्तिना गुण, पछी स्वाद अने त्यार बाद आकार। कोई पण वस्तु छे तेमनो ज्यारे आकार दर्शावामां आवे तो ए शब्द गुणवाचक विशेषणमां आवे। दाखला तरीके पृथ्वी गोळ छे, तो गोळ छे ए आकार दर्शाव्यो। केनो? पृथ्वीनो। तो आकार
એ ગુણવાચક વિશેષણ બને છે, એટલે વ્યક્તિના ગુણ, સ્વાદ, આકાર અને કદ. કોઈ પણ વસ્તુ કે વ્યક્તિ છે એમનું જ્યારે કદ દર્શાવવામાં આવે, એ કદ દર્શાવતો શબ્દ છે એ ગુણવાચક વિશેષણ બને. જેમ કે હાથી મોટો છે, વ્યક્તિ ઊંચો છે, વ્યક્તિ નાનો છે, તો નાનો, મોટો કે ઊંચો જે પણ શબ્દ દર્શાવ્યા એ શબ્દ બને ગુણવાચક વિશેષણ. એટલે ગુણ, સ્વાદ, આકાર, કદ અને ત્યારબાદ રંગ. કોઈ પણ વસ્તુ કે વ્યક્તિ કે પદાર્થ હોય એમનો જ્યારે રંગ છે, વર્ણ છે એ દર્શાવવામાં આવે તો તેને કહેવાય ગુણવાચક વિશેષણ. કાળો, સફેદ, પીળો, ગુલાબી, લાલ જે પણ રંગ દર્શાવતા શબ્દ છે એ બને ગુણવાચક વિશેષણ. અને ત્યારબાદ અંતિમ કાર્ય. કોઈ પણ વસ્તુ વ્યક્તિ છે એમનું જ્યારે કાર્ય છે દર્શાવવામાં આવ્યું હોય એ કાર્ય છે એ ગુણવાચક વિશેષણ બને. જેમ કે શુભકારી, ઝડપ, તેજ, ગતિ, આ શબ્દ છે એક પ્રકારનું કાર્ય દર્શાવે એટલે તે ગુણવાચક વિશેષણ બને. તો હવે જોઈએ ગુણવાચક વિશેષણ કોને કહેવાય, તો કે જેમાં કોઈ પણ વસ્તુ, વ્યક્તિ કે પદાર્થ તેમના ગુણ, રંગ, સ્વાદ, આકાર, કદ કે કાર્ય જ્યારે દર્શાવવામાં આવે તે તમામ શબ્દ છે એ ગુણવાચક વિશેષણ કહેવાય છે. તો તેમની અંદર ગુણ, સ્વાદ, આકાર, કદ, રંગ અને કાર્ય દર્શાવતા શબ્દો આવે છે. ત્યારબાદ બીજો પ્રકાર જોઈએ, સંખ્યાવાચક વિશેષણ. હવે સંખ્યાવાચક વિશેષણ છે તેમના પણ પેટા પ્રકાર પડે છે. તેમાં પહેલો જ સંખ્યાવાચક, બીજો ક્રમિક સંખ્યાવાચક, ત્રીજો માત્રાસૂચક, અને ચોથો આશરેવાચી. હવે સંખ્યાવાચક વિશેષણના પેટા પ્રકાર છે સંખ્યાવાચક, ક્રમિક સંખ્યાવાચક અને માત્રાસૂચક અને અંતિમ આશરેવાચી. કોઈ પણ વસ્તુ, વ્યક્તિ છે કે પદાર્થ હોય તેમની જ્યારે સંખ્યા દર્શાવવામાં આવે એ સંખ્યા સંખ્યાવાચક વિશેષણ બને છે. જેમ કે પાંચ પાંડવો જાય છે, તો પાંચ એ સંખ્યાનો નિર્દેશ કરે. જ્યારે આપણે કોઈ ફ્રૂટ્સ લેવા માટે જઈએ તો કેળાથી લેતા હોઈએ તો એમાં કહે કે 50 રૂપિયાના એક દર્જને કેળા છે, તો એક દર્જન તેમાં 12 કેળાનો સમાવેશ થાય છે એટલે તે પણ એક પ્રકારની સંખ્યા કહેવાય. તો એમાં કોઈ પણ સંખ્યાનો નિર્દેશ થાય તો તેને કહેવાય સંખ્યાવાચક વિશેષણ. ક્રમિક સંખ્યાવાચક એમની અંદર છે ક્રમ દર્શાવે. હમણાં કહ્યું કે પાંચ પાંડવ જાય છે, તો પાંચ સંખ્યા દર્શાવી. પાંચમો ભાઈ નકુલ છે, તો પહેલો નહીં, બીજો નહીં, ત્રીજો નહીં, ચોથો નહીં, અને પાંચમો નકુલ છે તેમનો ક્રમ દર્શાવ્યો. શાળાની અંદરથી કોઈ શિલ્ડ કે પ્રમાણપત્ર છે જ્યારે આપવામાં આવે તો પ્રથમ, દ્વિતીય, તૃતીય, પહેલો, બીજો કે ત્રીજો તેવા અનેક પ્રકારના ક્રમ દર્શાવવામાં આવે છે. તો એ ક્રમ છે એ ક્રમિક સંખ્યાવાચક વિશેષણ દર્શાવે છે. હવે જોઈએ માત્રાસૂચક વિશેષણ. માત્રા એટલે એક પ્રકારનું માપ. માત્રા એટલે માપ.
જ્યારે પણ આપણે કોઈ દુકાનની અંદર ચીજ વસ્તુ લેવા માટે જઈએ ત્યારે કોઈને કોઈ માપ દર્શાવીએ કે એક કિલો એક ખાંડ આપો, એક કિલો એક બટાકા આપો, હવે એમાં એક પ્રકારનું માપ દર્શાવ્યું. પણ એ જ ચીજ વસ્તુ છે એ જ્યારે આપણે કોઈ પાડોશની અંદર લેવા માટે જઈએ તો ત્યારે એમ કહીએ થોડી ખાંડ આપો ને, થોડું દૂધ આપો, તો થોડું અતિશય અનહદ અપાર સકળ સમસ્ત જરીક લગરીક લગારે જેવા શબ્દ છે એ એક પ્રકારનું માપ દર્શાવે છે કે સકળ લોકમાં સહુને વંદે. સકળ એટલે સમસ્ત, એક પ્રકારનું માપ છે એ દર્શાવ્યું સમસ્ત. થોડું આગળ ચાલો તો રસ્તો છે એ મળી જશે, હવે થોડું માપ દર્શાવ્યું તો તેમાં માપ છે એ દર્શાવવામાં આવે છે. એટલે કે થોડું, જરીક, વધારે, અનહદ, અપાર, અતિશય જેવા શબ્દ છે એ આમાં દર્શાવવામાં આવે છે. તો તેને કહેવાય માત્રાસૂચક વિશેષણ. ત્યારબાદ અંતિમ આશરેવાચી. આશરે એટલે અંદાજિત, અંદાજ, અટકળ, લગભગ એવા શબ્દ છે આની અંદર સૂચવે છે. હવે સામાન્ય રીતે એક ક્લાસની અંદર છે વિદ્યાર્થીઓ બેઠા હોય અને શિક્ષક હાજરી પૂરે તો એમાં 30 વિદ્યાર્થીઓ હાજર છે, હાજરી પૂરી જ નથી અને કોઈ આવીને એમ કહે કે કેટલા વિદ્યાર્થીઓ ક્લાસમાં બેઠા છે તો શિક્ષક અંદાજે જવાબ આપશે કે 30 એક. તો સંખ્યાની પાછળ જ્યારે ક લાગે ત્યારે એક પ્રકારનો અંદાજ થઈ જાય. તો 30 એક, 50 એક, 2 એક, 3 એક જે એક પ્રકારનો અંદાજ દર્શાવે છે એટલે તે બને આશરે વાચી. તો સંખ્યાવાચકની અંદર ચોક્કસ સંખ્યા દર્શાવાય, ક્રમવાચકની અંદર એમનો ક્રમ દર્શાવવામાં આવે, માત્રાની અંદર એમનું માપ દર્શાવાય અને આશરે વાચીની અંદર અંદાજિત સંખ્યાનો નિર્દેશ થાય છે. તો આ હતો બીજો પ્રકાર. ત્યાર પછીનો ત્રીજો પ્રકાર જોઈએ. સંબંધવાચક વિશેષણ. હવે સંબંધવાચક વિશેષણ છે એ કોને કહેવાય? તો જેમાં સંબંધ દર્શાવે. સંબંધવાચક વિશેષણની અંદર છે એક વ્યક્તિનો અન્ય વ્યક્તિ સાથે, એક વસ્તુનો અન્ય વસ્તુ સાથેનો સંબંધ દર્શાવે. પણ કેના દ્વારા? વિભક્તિ પ્રત્યય દ્વારા. કેવી વિભક્તિ? જે તમે આગળ ભણી ગયા, નો, ની, નું, ના, જેવી વિભક્તિ છે એ દ્વારા એક વસ્તુનો વસ્તુ સાથેનો, વ્યક્તિનો વ્યક્તિ સાથેનો, વ્યક્તિનો વસ્તુ સાથેનો સંબંધ દર્શાવે છે. હવે યાદ રાખજો કે ગુલાબ લાલ છે તો લાલ એ રંગ દર્શાવ્યો એટલે ગુણવાચક થાય. પણ હું એમ કહું ગુલાબ નો રંગ લાલ છે તો ગુલાબ નો, ગુલાબના એના રંગ સાથેનો સંબંધ દર્શાવ્યો છે. પંખાની ગતિ તો પંખાની ગતિ એટલે પંખાની એની ગતિ સાથેનો સંબંધ. કારની ઝડપ તો કારની એની ઝડપ સાથેનો સંબંધ. નંદનો લાલ તો નંદના એના પુત્ર સાથેનો સંબંધ. એટલે જે વસ્તુ કે વસ્તુ, વ્યક્તિ કે વ્યક્તિ સાથેનો સંબંધ નો, ની, નું, ના જેવી વિભક્તિ દ્વારા દર્શાવાય તેને સંબંધવાચક વિશેષણ કહેવાય છે. ત્યાર પછીનો ચોથો પ્રકાર જોઈએ. સાર્વનામિક વિશેષણ. હવે સાર્વનામિક વિશેષણ એટલે કે સર્વનામ. જે તમે આગળના ધોરણની અંદર પણ સર્વનામ છે ભણી ચૂક્યા. સર્વનામ એટલે નામના બદલે વપરાતો શબ્દ. મારું નામ છે એ હું ઉપયોગ ન કરું પણ હું એમ કહું, હું આમ છું, હું તેમ છું, હું આવીશ,
પણ હું મારા નામથી એ વાતને કહું નહીં. એટલે મેં મારા નામના બદલે હું શબ્દનો ઉપયોગ કર્યો. તો સર્વનામ કેને કહેવાય? પેલો, પેલી, તેવો, આપણે, તે, જે શબ્દ છે એ નામના બદલે વપરાય છે. એટલે નામના બદલે વપરાતા શબ્દો સાર્વનામિક વિશેષણ કહેવાય છે. એટલે નામના બદલે જે પણ શબ્દ છે એ વપરાયો હોય તે સાર્વનામિક વિશેષણમાં આવે છે. આપણો દેશ મહાન છે, મહાન છે એ પણ ગુણવાચક વિશેષણ બને, પણ આપણો એ સાર્વનામિક, જે સર્વનામ માટે શબ્દ વપરાયો એટલે આપણો શબ્દ છે એ સાર્વનામિક વિશેષણ કહેવાય છે. હું તમારી રાહ જોઉં છું, તો તમારી નામના બદલે વપરાયો તમારી, તો એ તમારી શબ્દ છે એ સાર્વનામિક કે સર્વનામ વિશેષણ કહેવાય છે. હવે સાર્વનામિક વિશેષણ છે તેમની અંદર છે એક સમય દર્શાવતા, સમયવાચક શબ્દોનો પણ ઉપયોગ થાય છે, જેમાં ક્યારનું, અત્યારનું, ત્યારનું, પહેલાનું, હમણાંનું, જેવા શબ્દ છે એ દર્શાવવામાં આવે એ સમયવાચક વિશેષણ કહેવાય, જેનો સમાવેશ સાર્વનામિક વિશેષણમાં થાય છે. તો સાર્વનામિક વિશેષણ કોને કહેવાય? જેમાં વ્યક્તિ છે એના બદલે વપરાતો શબ્દ, એટલે કે નામના બદલામાં વપરાતો શબ્દ સર્વનામ કહેવાય. તો સમય દર્શાવતા શબ્દો પણ સાર્વનામિક વિશેષણમાં આવે છે. તો આ હતો એમનો ચોથો પ્રકાર. ત્યારબાદ જોઈએ પાંચમો પ્રકાર, વિકારી વિશેષણ, અને અંતિમ પ્રકાર છે અવિકારી. હવે આ બંને પ્રકાર છે, એ બંને પ્રકાર અને ગુણવાચક, સંખ્યાવાચક, સંબંધવાચક અને સાર્વનામી, એ ચાર પ્રકાર છે, એ અર્થની દ્રષ્ટિએ વિશેષણના પ્રકાર બને છે. જ્યારે વિકારીને અવિકારી શબ્દ છે એ રચનાની દ્રષ્ટિએ, રચનાની દ્રષ્ટિએ, રચનાગત એમના પ્રકાર છે પડે વિકારી અવિકારી. સામાન્ય એટલી બાબત યાદ રાખવી કે વિકારી ને અવિકારી વિશેષણનો મુખ્યત્વે સમાવેશ ગુણવાચક વિશેષણની અંદર થાય છે. ગુણવાચક વિશેષણની અંદર જ વિકારી ને અવિકારીનો સમાવેશ થતા જે વિકારીને અવિકારી વિશેષણ થાય છે. હવે વિકારીને અવિકારી એમનો ગુણવાચક વિશેષણની અંદર જ સમાવેશ થતો હોય છે, પરંતુ જોઈએ વિકારી અને અવિકારી વિશેષણ કોને કહેવાય. તો એમાં લિંગ અને વચન, ગુજરાતી વ્યાકરણની અંદર છે એ વ્યાકરણના બે એકમ જોવા મળે. એક લિંગ, લિંગ ગુજરાતી વ્યાકરણમાં ત્રણ પ્રકારના છે, સ્ત્રીલિંગ, પુલિંગ, નપુસકલિંગ. અને જ્યારે વચન છે તે બે પ્રકારના છે, એક વચન અને બહુવચન. તો જેમની અંદર લિંગ કે વચન દ્વારા જો ફેરફાર થાય તેમને વિકારી વિશેષણ કહે છે. કોઈ શબ્દ છે એ શબ્દ સ્ત્રીલિંગ હોય તો પુલિંગમાં, પુલિંગ હોય તો નપુસકલિંગમાં, એક વચન હોય તો બહુવચનમાં ફેરફાર થાય તો વિકારી કહેવાય, અને ન થાય એમને કહેવાય અવિકારી વિશેષણ. સામાન્ય રીતે જોઈએ તો કે કાળી સાડી છે. હવે કાળી શબ્દ છે તે એક પ્રકારનો સાડીનો રંગ દર્શાવે, એટલે તે
विशेषण कहवाय काड़ी। हवे काड़ी शब्द छे एमां लिंग के वचन द्वारा फेरफार थई शके, तो काड़ी होय तो काड़ू के काड़ू, स्त्रीलिंग पुलिंग में फेरफार थई शके, माटे विकारी विशेषण कहवाय। हवे एम कहूँ सफेद साड़ी, तो सफेद छे ए रंग दर्शाव्यो, पण सफेद होय तो सफेदी के सफेदू नो थाय, कारण के ए शब्द में फेरफार थतो नथी, एमा लिंग के वचन बदलाता नथी, माटे ए विकारी विशेषण नहीं परंतु अविकारी विशेषण बने छे। तेवी ज रीते आपणे क्लास में कोई विद्यार्थी के विद्यार्थीनी होय, छोकरो होय के छोकरी होय, तो आपणे तेमना माटे एम कहता होय के पेली विद्यार्थीनी छे होशियार छे, तो होशियार शब्द छे ई अविकारी छे, एमां फेरफार थाय नहीं। बाळकथी माँडीने वृद्ध होय एना माटे होशियार शब्द ज प्रयोग करवो पड़े छे। विद्यार्थी होय तो एम कहे कि होशियार छे, विद्यार्थीनी होय तो पण एम कहे के होशियार छे। तेवी ज रीते वफादार प्राणी होय, पशु होय, व्यक्ति होय, नानो होय के मोटो होय, पुलिંગમાં હોય, સ્ત્રીલિંગમાં હોય કે નપુંસકલિંગમાં, એને વફાદાર જ કહીએ, તો એ વફાદાર પણ અવિકારી વિશેષણ બને છે। તેવી જ રીતે આપણે એમ કહીએ રસ્તામાં ચાલતા હોય અને ઊંડો ખાડો આવ્યો, ઊંડો ખાડો, તો ખાડો છે એ કેવો છે, તો કે ઊંડો, એનો આકાર દર્શાવ્યો, એટલે વિશેષણ છે। ઊંડો શબ્દ છે તો ઊંડું કે ઊંડી, ખાડી આવી, એવા શબ્દ પણ પ્રયોગ થઈ શકે, એટલે એમની અંદર લિંગ કે વચનમાં ફેરફાર થાય છે, એટલે માટે બને વિકારી વિશેષણ। તેવી જ રીતે ઊંચો છોકરો, તો ઊંચો છોકરો છે, તો ઊંચો શબ્દ છે તે એમનો કદ દર્શાવ્યો, એટલે વિશેષણ બને, પણ ઊંચો હોય તો એની જગ્યાએ પુલિંગ નપુંસકલિંગમાં ફેરફાર થઈ શકે, નીચો નીચું જેવા શબ્દ પ્રયોગ થાય છે, માટે તે શબ્દ બને વિકારી વિશેષણ। તો આ હતા વિશેષણના પ્રકાર, કે જેમની અંદર વિશેષણના આમ જોઈએ તો મુખ્ય બે પ્રકાર થતા હતા, એક રચનાની દ્રષ્ટિએ અને એક અર્થની દ્રષ્ટિએ। અર્થની દ્રષ્ટિએ આપણે જોયા ગુણવાચક વિશેષણ, સંખ્યાવાચક વિશેષણ, સંબંધવાચક વિશેષણ, સાર્વનામિક વિશેષણ, અને ત્યારબાદ રચનાગત વિકારી અને અવિકારી। તો વિદ્યાર્થી મિત્રો, વિશેષણનો તમને વ્યાકરણનો એકમ છે એ પૂર્ણ રીતે સમજાયો હશે। જે બાબત વિશેની કોઈ પણ સમજણ કે અસમજણ હોય તો તે તમે તમારા કોમેન્ટ બોક્સની અંદર લખી શકો છો। અસ્તુ।